તો હવે જોઈએ સમાચાર વિસ્તારથી. જીએમ રાયડાની બીચ વિરુદ્ધ ભુજ ખાતે વિરોધ પ્રદર્શનમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા. દિલ્હી યુનિવર્સિટી દ્વારા વિકસાવવામાં આવેલ જીએમ રાયડાના બીજની લાંબા ગાળે ખેડૂતોને પણ નુકસાન થાય છે, તો જીએમ રાઈ ખાદ્ય પદાર્થ હોવાથી લોકોના આરોગ્ય માટે પણ નુકસાનકારક છે, ત્યારે તેને જાકારો આપવો અતિ જરૂરી હોતા સમગ્ર ભુજના જુબેલી સર્કલ પાસે રવિવારે ધરણા અને હસ્તાક્ષર ઝુંબેશનો કાર્યક્રમ યોજાયો હતો. કિસાનો તેમજ લોકોને જીએમ રાયડો આરોગ્ય, પર્યાવરણ અને ખેતી માટે કેટલો નુકસાનકારક છે તેની જાણકારી સાથે દેશી બીજનું મહત્વ અને તેના સંરક્ષણની વાત સમજાવાઈ હતી. કિસાન સંઘના પ્રમુખ હંસરાજ પટેલ, કિસાન અગ્રણી વાલજી ભુડિયા, સજીવ ખેતીના મનોજ સોલંકીની આગેવાનીમાં મોટી સંખ્યામાં કચ્છના ખેડૂતો જીએમ રાયડાને જાકારો આપવાની ઝુંબેશમાં જોડાયા હતા. તો સવારથી સાંજ સુધી 500થી વધુ લોકોએ હસ્તાક્ષર અને મિસકોલ ઝુંબેશમાં ભાગ લઈ જીએમ રાયડાનો વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતો અને લોકો દ્વારા હસ્તાક્ષર આપી નોંધાવાયેલો વિરોધ કેન્દ્રીય પર્યાવરણ મંત્રીને પહોંચાડવામાં આવશે. બંને સંસ્થાઓ સરકાર પાસે સકારાત્મક અભિગમની આશા સેવી રહી છે. મારું નામ વેલજીભાઈ મોદીભાઈ પુરિયા. આ બેટી બિયારણનો વિષય છે. આજે રાયડાનો વિરોધ કરવા માટે કિસાનોને એક ફરજ બને છે કે કચ્છની અંદર આજે જે કંઈ વસ્તુ જે છે એની સુગંધ સ્વાદ એ જમીનની પોતાની કુદરતી ઘણી બધી ભેટ છે, પણ ભારતની અંદર આવા બીટી બિયારણો રાયડાને કે રાઈ વસ્તુ જે છે એ બગાડમાં વપરાય છે એવી નથી. એ મરી મસાલાનો એક ઉત્તમ પાક છે. મરી મસાલા શરીર માટે ખરેખર બહુ જરૂરી છે. અને એ દેશી બિયારણ જે રાઈ ને રાયડો ને આપણે જે તેલ એમાંથી નીકળે છે એ અથાણાની અંદર કેટલી બધી જગ્યાએ વપરાય છે, અને આવા બિયારણોની અંદર ઘૂસાડી અને જો બીટી મારા જે બીટીની કંપની છે, વિદેશી કંપની છે, ભારતના કૃષિકારોને આ ભોળવીને જો આવા બિયારણો અંદર ઘૂસાડી દે માટે એ બીટી બિયારણો એવા છે કે બિયારણને પાછું જે ઉત્પાદન થાય એ બિયારણ પાછું વાવતર ઉત્તર આવું નપુસક બિયારણ જે છે એને ફળદ્રુપતા કાંઈ નથી. આવા પ્રકારના બિયારણો દાખલા તરીકે પહેલાં રીંગણાની પણ અંદર પ્રવેશ કરતું હતું અને અમે બધા વિરોધ કર્યો ગુજરાતના ખેડૂતો, ભારતના ખેડૂતો, અને એ બિયારણ સ્ટોપ થઈ ગયું. એમાં આવા બીટી બિયારણો એક રાય નહીં પણ કોઈ બી ચીજને આવા બીટી બિયારણો કોઈ જરૂર નથી. ભારત દેશ કૃષિ પ્રધાન દેશ છે, તો આપણા કૃષિની અંદર ઉત્પાદન થતા બિયારણો ખરેખર ઉત્પાદન થવું જોઈએ અને ભારતનો માનવી અને દુનિયાનો માનવીને ભારતની આજ પ્રજાને ભારતના ખેડૂતો ગૌરવી શકે એટલી એની શક્તિ છે. તો વિદેશી બિયારણને ખરેખર ઝાકારો આપી અને વિદેશી બિયારણને અહીંયા આ દેશની અંદર કોઈ જરૂર નથી એવું મારું મંતવ્ય છે.